मोक्षमार्गस्य नेतारं वेतारं कर्मभूतताम् यातारं विश्वतत्त्वानां वन्दे तत्पुनालं। तत्वार सूत्र ग्रंथ में व्रतों के अतिचारों पर हम विचार कर रहे हैं, और कल दो अतिचार जो बहुत ही ज्यादा होते हैं हमसे, ना केवल दिग्व्रत में बल्कि और भी सब में, वो कौन से थे कि लिए हुए नियम की मर्यादा को बढ़ा देना और दूसरा नियम लेकर भूल जाना। ठीक है, तो कल हमने इस बात को थोड़ा समझने की कोशिश की थी कि नियम की मर्यादा को बढ़ा देना ये नियम की मूल भावना के अगेंस्ट, समझे, नियम की मूल भावना जो होती है उस मूल भावना के अनुसार जैसा हो। और ये पता, मैंने ये बात को मैंने कब देखा, मैंने गांधी जी की ऑटोबायोग्राफी पढ़ी, बराबर आप में से किसी ने पढ़ी, एक्सपेरिमेंट विद ट्रुथ पढ़ी होगी, नहीं पढ़ी होगी तो एक अच्छी चीज पढ़ ले, सत्य के साथ मेरे प्रयोग। उसमें गांधी जी ने एक बहुत सुंदर बात की थी कि जब वो यहाँ से विदेश जा रहे थे और विदेश जाते समय उन्होंने यहाँ पे किसी जैन साधु के पास से कुछ नियम लिए थे कि मांस नहीं खाऊंगा, शराब नहीं पीऊंगा और परस्त्री सेवन नहीं करूंगा। ये तीन नियम उन्होंने यहाँ से लिए थे और ये नियम लेकर ही वो विदेश लंदन में बैरिस्टर की पढ़ाई करने के लिए गए थे। अब वहां जाकर कई लोगों ने अलग अलग सिचुएशन बोली कि भाई वो इंडिया में तो इतनी गर्मी सर्दी नहीं पड़ती इसलिए शराब नहीं खाओ पियो तो चलेगा, लेकिन लंदन में तो पीना ही पड़ेगा, ऐसा वैसा बहुत सारे उन्होंने बात कही। तब गांधी जी बोलते हैं कि ये सब बात सुनने के बावजूद भी मुझे उस समय जब मैंने नियम लिया था तब क्या भाव थे उसके आधार से निर्णय किया। इसलिए उन्होंने अपन ने जो स्वयं नियम लिए थे उन नियमों को तोड़ा, छेड़छाड़ नहीं किया। ऐसा नहीं किया कि भाई अब जब तक लंदन में है तब तक पी लेते हैं बराबर, और जब लंदन से आ जाएंगे तब कुछ छोड़ देंगे। वो बहुत अच्छी उनकी वो चीज है, स्ट्रगल उनका, जब उन्होंने वेज भोजन के लिए कितनी मेहनत की थी, मुझे शाकाहारी भोजन मिले इसके लिए कितनी उन्होंने मेहनत की थी, फिर शराब के लिए लोगों ने कितना प्रेशर किया था, ये इवन देन यहाँ तक की एक बात है कि जिस घर में रहते थे वहां की एक आंटी थी, वो इतने पहले उन्होंने छिपा के रखा था कि मेरी शादी हो गई, बाद में फिर वो एक कोई आंटी को उनकी पुत्री के साथ विवाह करने की इच्छा हुई तो फिर लास्ट लास्ट में फिर उन्हें याद आया कि भाई ये तो सब गड़बड़ हो रहा है मेरे नियम के विरुद्ध। तो आप पढ़ना, उनने जो तीन नियमों को पालन करने के लिए काफी ज्यादा क्या कहते हैं संघर्ष किया बराबर, ये और बार बार यही कहते कि जिस समय नियम लिया था उस समय की जो भावना थी उस भावना में छेड़छाड़ नहीं करना चाहिए, है कि नहीं, ये बात समझ में है। तो वही बात यहाँ पर कह रहे हैं कि जो व्यक्ति दिग्व्रत आदि के नियम लेकर उसकी मर्यादा को बढ़ाता है वो दिग्व्रत की मूल भावना के साथ छेड़छाड़ करता है, इसीलिए वो किसी भी नियम में स्वीकार नहीं। देशव्रत में भी वही बात आएगी, सब जगह ये बात आएगी। फिर दूसरे नंबर पे बात आएगी भूल जाना, तो ये भूल जाना कोई अच्छी बात नहीं होती भैया, जो महत्वपूर्ण चीज होती है हम उसे भूलते नहीं हैं, ना ही भूलना चाहिए। फिर नियम जैसी चीज जो इस भाव में उपयोगी होती है, ऐसे सोने चांदी मोबाइल को हम भूलते नहीं हैं, तो जो भाव भाव में उपयोगी होने वाली हो ऐसी चीज को हम कैसे भूलेंगे, इसीलिए हमें कभी भी उन चीजों को भूलना नहीं चाहिए, उस नियम की भावना को हमेशा अपने मन में संभाल के रखना चाहिए। बराबर, दोनों बातें क्लियर हो गई। देशव्रत में भी अपन ने कुछ चर्चा की थी वो इस प्रकार थी,
किस किस के आ नयन। खुशी बेन का प्रश्न था लास्ट में। खुशी बेन आपको याद है? हाँ आप सर, हाँ बोलो, क्या था आपका प्रश्न? सर वो ये था कि देशव्रत में जैसे उसको जाने आने की गमन करने की सीमा मर्यादित होती है, लेकिन बाहर से बुलाने की या सामान बुलवाने की सीमा तो उसने व्रत नहीं लिया है ना, किसी को नहीं बुलाने का, तो वो इसमें जो शामिल क्यों अरे किया समझ, गया? अतिचार शब्द सु कहवाए कि जे हुआ थी दोष ला, जे हुआ थी व्रत टूटे नहीं पर व्रत में दोष लाए। मुद्दा समझवाने कोशिश करो कि भले ये जाते जतो नथी, पण जतो केम नथी, केम कि एनो नियम छे जे एने ए एरिया थी बाहर राग द्वेष ना त्याग करवा माटे नो नियम छे। देशव्रत की मूल भावना शू छे? देशव्रत जुड़े आपने निस्वत शू छे? देशव्रत धारण करीने पामवू शू छे? कि अमुक एरिया में रहू जे आपना माटे अनिवार्य छे, इटली जग्यानो एना ज विकल्प होय, एना बाहर नी जग्या माटे महाव्रती छे, एम समझी। शास्त्रकार लखे छे कि मर्यादा थी बाहर देशव्रत वालो महाव्रती हुए छे। आम कि जो मारो आजे घर नू छे देशव्रत, दाखला तरीके, तो आजना दिवस पूरतो हूँ बाहर माटे शू छू? महाव्रती छू। रतगण साहब का चार, क्योंकि मने कोई जातनी निस्बत बाहर दी दुनिया जोड़े छे ज नहीं। अबे जारे एक बाजू ये नियम नी मूल भावना एम कहती होए कि भाई आज माटे तू बाहर साथे 100% डिस्कनेक्टेड छे, पछी तू कोक ने बुलावे, वस्तु मोकले, वस्तु मंगावे, इशारो करे, तो आ बदा में महाव्रत जीव, एटले एमां दोष लागे कि नहीं लागे? अने अल्टीमेटली आ कोई बाध्यता नथी, फरी फरी से आ जीवनी च्वाइस छे, बंधन नथी। तमे बंधन कहो तो छटक वाली शू छो, पण तमे च्वाइस शू विचारो? आ नियम पालन करवू अमारी बाध्यता नथी कि हमने एमा कई संशोधन करवू छे कि कई छटकवारी राखवी छे, आ अमारी बाध्यता नथी। हमने आ खुशी खुशी स्वीकारे छे, अने जे कम्फर्टेबल छे एटला माटे अमने अमारा मां रहेवू छे माटे अमे देशव्रत रही रह्या छे। अमने अमारा मां रहेवू छे माटे अमे देशव्रत, अमने एनाथी कोई पुण्य भेगो नहीं करवू, अमे एनाथी कई कई कोई बीजू विचित्र काम नथी करू, समझा? तो अपने में रहने में तो ये सब चीजें बाधक है ही ना, इसीलिए उसको दोष कहा है। और ये नहीं, अगर आचार्य उस समय लिखते, आज के जमाने में लिखते, तो ये भी लिखते कि मर्यादा के बाहर कॉल नहीं करना, मर्यादा के बाहर चैट नहीं करना, मर्यादा के बाहर की फोटो को लाइक नहीं करना, मर्यादा के बाहर की वीडियो का व्यू नहीं करना, ये सब चीजें जाती, क्योंकि हमें अपने में रहना है, अपने में रहने में सब बाधक है, इसीलिए आचार्य उन्होंने अतिचार में बताया। हाँ लेकिन अगर कभी ऐसा आकस्मिक परिस्थिति में ऐसा होता है बराबर कि वो नहीं करने पर आपके परिणाम बहुत ज्यादा बिगड़ते हो, तो वो अतिचार के रूप से व्रत भंग नहीं होगा, लेकिन वो अतिचार के रूप में गिना जाए। एग्जाम्पल के तौर पर आपने ऐसा एक नियम ले लिया कि भैया मैं आज इसके घर के बाहर नहीं जाऊंगा, लेकिन सामने कोई आपका इतना प्रिय व्यक्ति आ गया कि आप नहीं कर रहे, तो अंदर में उचक तो बहुत ज्यादा पड़ रही है कि जाके मिल लो, पर क्या करें अब देश व्रत है, आज बाहर तो जा नहीं सकते बराबर। कोई ऐसी इमरजेंसी घटना हो जाए कि किसी के जीव जोखिम में पड़ रहा हो, फिर आप कहोगे क्या करें? तो ऐसे समय में अगर इनकी चीजों के द्वारा आप उसे कोई इशारा करते भी हो तो उससे दोष लगता है, लेकिन व्रत भंग नहीं। समझ में आया? क्या बोला? क्या होगा? दोष होगा मगर व्रत भंग नहीं। और अगर मर्यादा के बाहर चले गए तो वो व्रत भंग। ठीक है, पॉइंट समझना है? कभी भी नियमों में है ना, एक बहुत सरल सा आपके पास में लिटमस टेस्ट होना चाहिए कि इस नियम की मूलभूत भावना क्या है। जैसे कॉन्स्टिट्यूशन में
एक बहुत अच्छी बात आती है, जब भी कोई प्रश्न आता है जिसका क्लियर कट एक्सप्लेनेशन हमारे कॉन्स्टिट्यूशन में नहीं होता, उस समय आचार्य या सॉरी जो कॉन्स्टिट्यूशन के जो मेन है वो कहते हैं कि हम प्रियम्बल के आधार पर निर्णय करते हैं कि इसकी क्या डिसीजन लेना चाहिए, किसके आधार पर, प्रियम्बल के आधार, क्योंकि अगर कोई चीज कॉन्स्टिट्यूशन के प्रियम्बल के अकॉर्डिंग ठीक है तो वो सही, क्योंकि प्रियम्बल को भारतीय संविधान की आत्मा कहा है। समझे कि नहीं समझे पॉइंट, ख्याल में है ना? तो ऐसे ही है कि हर नियम की एक आत्मा होती है, एक मूल भावना होती है। अगर आप उस मूल भावना को पकड़कर चलते हैं तो आपको नियम के बारे में कोई डाउट नहीं होता, और अगर आप उस नियम की मूल भावना को नहीं समझते हैं तो आपको सब जगह डाउट ही डाउट, ठीक है ना? इस चीज को थोड़ा विचार। तो ठीक है, अपन ये पांच अतिचारों की चर्चा अपन ने की, इसके थोड़े अपन दाखले देखते हैं क्या है। आनेन, किसी से मंगाना, किसी को बुलाना, ये सब अपन ने देखा था। फिर प्रेष्य प्रयोग, दूसरे व्यक्ति को काम बता देना कि भाई मैं तो, मेरा तो देशव्रत है लेकिन तुम जाके ऐसा कर देना, बराबर। फिर मर्यादित क्षेत्र से बाहर दूसरे को खांसी करके, इशारे करके अपना इरादा बता देना, हाँ ना कर देना, ये सब चीजें दोष में। अब रूपानुपात, मर्यादित क्षेत्र से बाहर अपना रूप दिखाकर, हाव भाव दिखाकर, बराबर, गुस्सा करके, बराबर, वात्सल्य पूर्ण इशारे करके, किसी भी रूप में आप अपना काम करवा लो तो रूपानुपात, उद्गलक्षेपा, और कंकर पत्थर फेंक कर अपना काम करवा ले। कंकर पत्थर मतलब कोई भी प्रकार का इशारा कर, है ना? तो ये तो पांच चीजें बताई हैं, लेकिन पांच ही नहीं, पांच आज के जमाने में तो कितनी ज्यादा, आप विचार भी नहीं कर सकते। कॉलिंग, व्हाट्सएप, ये वो सब चीजें किसी दूसरे व्यक्ति से जाके करवा लेना। जैसे कि अभी एक मेरे मित्र ने घटना बताई, बड़ी अच्छी घटना है, वो नेतल में नहीं, लंदन की आई गई लोग, चलो नाम लिया और राजेंद्र है नेतल, उनके एक लंदन की घटना है कि एक भाई उनके फुआ जी के, क्या कहते हैं, यहाँ पे इंडिया में थे, वो एक्सपायर हुए तो वहां पर आए, इंडिया आए, और इंडिया आने के बाद में जब विधि हो रही थी तो घर पे कोई ऐसा सिस्टम रखा होगा कि कोई एंट्री करे तो अलार्म बजने लगे, ऐसा कोई सिस्टम रखा होगा, सिक्योरिटी सिस्टम। तो वो यहाँ पे आया, तो यहाँ पे आया तो एक बिलाड़ी, और बिलाड़ी क्या थी, वो बारी में फंस गई। अब वो बिलाड़ी में आया तो प्रोग्राम को तो पता नहीं कि बिलाड़ी आई है कि चोर आया, तो अलार्म बज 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 करे, तो उनको यहाँ से क्या करना पड़ा, अपने फ्रेंड को फोन लगाना पड़ा कि तुम जाओ, और फिर उसमें देखा सीसीटीवी कैमरे में कि सिचुएशन क्या है, तो पता चला कि बिलाड़ी फंसी, एक बिल्ली फंसी हुई है। तो वो एक व्यक्ति को बोला, पड़ोसी को, कि जाओ तुम हमारे घर में फंसी हुई बिल्ली को निकालो और तब जाके तो इंडिया से लंदन फोन गया, क्यों? क्योंकि लंदन में किसी की क्या है, घर में बिल्ली फंसी। अब ये भी आजकल तो बहुत फैल गया है, इसीलिए इस चीज को समझना चाहिए कि मूल बात क्या है। मूल बात यह है कि हमें कहीं पर भी किसी भी रूप में उलझना नहीं, ये नियम सुलझने के नियम हैं, उलझने के नहीं, ये नियम स्वाधीन होने के लिए हैं, बंधने के लिए नहीं। समझ में आया? तो थोड़ा भारी लगता है लोगों को, क्योंकि बंधने की इतनी टेव है ना कि बंधकर कंफर्टेबल फील होता है, और बंधन से मुक्ति में पराधीनता लगता है। अपने में रहना ये सबसे बड़ी स्वाधीनता है, लेकिन लोगों को नरक तुल्य वेदना होती है, क्या था? समझ में आया? तो देशव्रत बहुत अच्छे हैं आपकी साधना के लिए, सबको करना ही चाहिए, बराबर। देखो आगे अपन बात को बढ़ाते हैं, ये हुए देशव्रत के अतिचार, अब आगे चलते हैं इसके।
32 नंबर का सूत्र अनर्थ दंड व्रत। पहले जरा मुझे परिभाषा बताओ, अनर्थ दंड व्रत की परिभाषा कौन बोलेगा? अनर्थ दंड व्रत किसे कहते? दीपेश भाई? नहीं, खुशी बेन? खोटी रीते बात सर, अगर प्रयोजन न कर्म बांधवा, अगर कोई प्रयोजन न कार्य कभी न कर्म। मीना बेन सु कहता था એટલે ખોટી રીતે વાપરવું નહીં, અત્યારના પાણી જેટલું જોઈતું એટલું જ વાપરવાનું, એટલે એક ભેદ થયો નો. ટૂંકમાં કહેવાનો મતલબ, ટૂંકમાં કહેવાનો મતલબ કારણ વગરનો દંડ. તમે ગલતી કરો અને દંડા મેળવો તો ઠીક છે, પણ આની કોઈ જરૂર જ નહોતી, અને પાપ કરો તો કારણ વગરના જે દંડા પડે ને એ અનર્થ દંડ કહેવાય. સમજ્યા કે ભાઈ તમે એક બાલ્ટીથી નહીં શકો છો, તમે ત્રણ ડોલથી નાહો, એ કારણ વગર છે. તમે આત્માનો વિચાર કરી શકો છો, પણ તમે એમ વિચાર, તારો સત્યાનાશ થાય, તારો આમ થાય, તારો તેમ થાય, આ કારણ વગરનો પાપ. પાપ તમે કોઈને સારા ઉપદેશ, આત્મ કલ્યાણનો ઉપદેશ આપી શકો છો, પણ એને એવી રીતે શિખામણ આપવાની કે જો કોઈ તને આમ કહે તો એને આમ કહેજે, તને આમ કહે તો આમ કહેજે, આવી રીતે જે એને સંસારની શિખામણો આપો એ કારણ વગરનો દંડ છે. તમે કોઈને સરસ શાસ્ત્ર રૂપી ભેટ પણ આપી શકો છો, પણ એની જગ્યાએ તમે એને ચપ્પુ છરી આપી દો, આ કારણ વગરનો દંડ છે. સમજ્યા? તો અનર્થ એટલે કહેવાય પ્રયોજન વગરનો, દંડ એટલે મન વચન કાયનો વ્યાપાર. જે જો આપણે ગ્રસ્ત છીએ, બરાબર, અને ગ્રસ્ત છીએ એટલે અમુક વસ્તુ કેવી હોય કે તમારા જીવન માટે અનિવાર્ય હોય, ફરજિયાત, મરજિયાત નથી હોય. એ તમે ગ્રસ્ત છો તો તમને આવું તો કરવું જ પડે, રસોઈ તમને કરવી જ પડે, આજીવિકા તમને કરવી જ પડે, છોકરા છોકરીનો ધ્યાન તમને રાખવું જ પડે, સમાજમાં જોડે તમને કોઈ મૂંગા બેરા રહીને થોડી રહેશો, તમે વાતચીત પણ તમારી થશે, કોઈ તમને પ્રેરણા કરશે, તમે કોઈને પ્રેરણા, આવું બધું વ્યવહાર તો શું છે, રહેવાનો જ. હવે એમાં શું કહેવાય, નેસેસરી કેટલો છે અને અનનેસેસરી કેટલો છે, આ બંને વચ્ચે જે ભેદ કરે છે એ કહેવાય છે અનર્થ દંડ અને અનર્થ દંડ વ્રત. વ્રત એટલે આવા કામોથી પાછા વળવું, વિરક્ત થવું, બરાબર. શાસ્ત્રોમાં એના પાંચ ભેદ કહેવામાં આવ્યા છે, નામ લખાવી દઉં તમને. સૌથી પહેલા છે અપધ્યાન. શું કીધું? અપધ્યાન, ખોટું ચિંતન કરવું, બરાબર. આપણે કીધું મન વચન કાયની પ્રવૃત્તિ છે. આ જેમ કે દાખલા તરીકે આ મોબાઈલ છે, બરાબર, આ મોબાઈલમાં તમે પ્રવચન પણ સાંભળી શકો છો અને બીજું કઈ પણ કરી શકો, કરી શકો છો કે નથી કરી શકતા? પ્રવચનમાં ઇન્ટરનેટ વપરાય અને બીજું હવે તમે જે કઈ પણ તમે ફિલિંદા બ્લેન્ક્સ ભરવું હોય ભરી શકો છો, બરાબર. એ કઈ પણ તમે કરી શકો છો, મોબાઈલ ને કઈ વાંધો નથી. એ તો કહેશે કે ના ભાઈ, મારી તો બંને બાજુ છે. હવે આચાર્ય પણ એમ કહે છે, એના કરતા તારો ધ્યાન એટલે મગજ છે, તારો મન છે, તું તત્વના વિચાર, તત્વનું ચિંતન કરી શકે અને એની સાથે સાથે બીજું જે તને કરવું એ પણ કરી શકે છે. તો જે સારું કામ કરે, ચિંતન કરે, તો કહેવાય શું, ધ્યાન, બરાબર. અને કારણ વગરનો ચિંતન કરે કે આનું ગુરુ થાય ને આનું આમ થાય ને પહેલાનું પહેલું થાય, આવી રીતે. જો તમે સિમ્પલ એક્ઝામ્પલ આપો કે જો તમે વ્યાપારી હો અને તમને આવું વિચાર આવે કે મારો વ્યાપાર વધે, તો આચાર્ય કે કઈ વાંધો નહીં ભાઈ, આ ધર્મ ધ્યાન નથી તો અપ ધ્યાન પણ નથી. એક જાતિની તમારી પ્લાનિંગ, દરેક વ્યાપાર ખોલીને બેસે તો આવી ઈચ્છા હોય કે વ્યાપાર વધે, પણ જો તમારા અંદર કે મારો વ્યાપાર વધે ને સામે વાળો ના વધે, ભલે આવે, તમે અપ ધ્યાન. કદાચ તમને આવું વિચાર આવે કે ભાઈ હું માતા બહેન હોય ને કે પાર્ટીમાં હું સારી લાગુ, કઈ વાંધો નહીં, ઠીક છે, આમાં ખોટું જ છે પણ ચાલે, તમે સારા લાગો, પણ
હું સૌથી સારી લાગુ, બીજું કોઈ મારી સામે ના લાગે, બોલે આવે તમે આ ધ્યાન કરો, હું 500 એટલે આ બીજાને તમે ચિંતન કેમ કરો? તમારા છોકરાના સારા માર્ક્સ આવે આવી તમારી ઈચ્છા હોય, પણ બીજાના ઓછા માર્ક્સ આવે આ અપધ્યાન. પોઈન્ટ ખ્યાલમાં આવે છે? તો આ આવો કેમ કે જો તમારા ધ્યાનથી કંઈ થવાનું નથી. તમારા ધ્યાનથી થાય વિચાર કરો, જો મારા ધ્યાનથી કંઈ થતો હોય તો હું તો કહી દઉં કે ભાઈ બધું સારું સારું મારી સાથે હોય, ભગવાન સબકા ભલા કરે, શરૂઆત મેરે સે કરે. પણ આવું કઈ હોય છે કે ભાઈ મારા કહેવાથી કોઈનું સારું થતું હોય, મારા કહેવાથી કોઈનું ખોટું થતું હોય? આવો શક્ય હોતો નથી. એટલા માટે આચાર્ય કહે છે આવા દુર ધ્યાન કરવાના નહીં, મનને પોઝિટિવિટીમાં રાખવાનું. ઠીક છે. પછી અપધ્યાન, અપધ્યાન પછી આ તો મનનો થયો. બીજે નંબરની વાત, એક એક શબ્દ છે દુશ્રુતિ, એટલે ગુરુ વિચારવો નહીં એ તો ઠીક, ગુરુ કેવું નહીં એ પણ ઠીક, પણ ગુરુ સાંભળવું પણ નહીં. શું કીધું? આ ગુરુ સાંભળવું એ પણ દુશ્રુતિ નામનો અનર્થ દંડ છે. કયો? દુશ્રુતિ નામ. ખોટું સાંભળવાનું કે વિચાર કરો, ઘણા લોકો આટલા બધા નિષ્ણાત હોય ને ખોટી વાત કહેવાની અને ખોટી વાત સાંભળવા, એકની બે એડ કરીને કહેવાની અને એકની બે કરીને સાંભળવા. આજે ખોટું સાંભળવું, જો ભાઈ વચન વચન નથી, વચન ભોજન છે. વચન વચન નથી, એ વચન ભોજન છે. તમે મોઢામાંથી જ ગ્રહણ કરો છો એમ નથી, તમે ચારે બાજુથી ગ્રહણ કરો છો. કાનથી પણ ખાઓ છો, આંખથી પણ ખાઓ છો, અને મોઢાથી તો ખાઓ છો. જે તમે સાંભળશો ઓલમોસ્ટ એવો તમારો ચરિત્ર બની જશે. એટલા માટે આચાર્યોએ એમ આદેશ આપ્યું છે કે ભાઈ તને ખોટું વિચારવાનો નહીં, બરાબર, ખોટું કહેવાનો નહીં, અને ખોટું કહેવાની વાત તો દૂર, ખોટું સાંભળવાનું પણ નહીં. કેમ કે ખોટું સાંભળવાને પણ દુશ્રુતિ નામનો અનર્થ દંડ વ્રત કહેવામાં, અનર્થ દંડ કહેવામાં આવે છે. બરાબર. ચલ ત્રીજા નંબરની વાત, શું કહેવાય, ત્રીજા નંબર માં આવે પાપોપદેશ, પાપનો ઉપદેશ કરવું. આ પણ વચન થી રિલેટેડ છે. એકમાં સાંભળવાની વાત અને બીજામાં કહેવાની વાત, કે ભાઈ તમને આવો શું છે. તમે કોઈ હોટલમાં જમીને આવ્યા, બરાબર, પછી જમીને આવીને તમે શું કહો? આવો ટોપ ના પૂછાય. અને ઘણા લોકોની તો આવી માસ્ટરી હોય છે, મારો અનુભવ છે કે એમને ખબર નથી, વિચાર હોય છે કે એ જ્યાં ગયા હોય એનો વખાણ એવી રીતે કરીને આવ્યા છે કે જેમ કે એને એન્ડોર્સ કરવાનો એમને કઈ મળતું, આટલું બધું વખાણ કરે. પેલો રિસોર્ટ તો આમ, જેમ કે એ કહેતો હોય કે ભાઈ 5-25 તું મારે કસ્ટમર લઈને આ 5-25 હજાર તને આપી દઉં. હોટલ નો આટલું વખાણ કરે, જે કરે એનો વખાણ કરે. કેમ કે એને શું લાગે કે જે હું કરીને આવ્યો સારોમાં સારો કરીને, અને બીજા જાય કે ના જાય પણ હું એવી તેવી જગ્યાએ જતો નથી, આ મેસેજ તો જાય, એટલે હું ક્યાં જાઉં? બેસ્ટમાં બેસ્ટ જગ્યા. પછી બીજામાં જીયાસાલી ચાપે, પેલાના ઘરમાં કકરાટ થાય. જો પેલા બાજુ વાળા જઈ આવ્યા, આપણે કઈ ગયા નથી, એટલે એ તારા ઉપદેશ સાંભળીને બીજું શું થાય? પાપ કરવા માટે એક્સાઇટ થાય, પ્રેરિત થાય. એટલા માટે આવું ઉપદેશ આપણે આપવાનું નહીં. જો ભાઈ હંમેશા પાપ છૂટે આવો જ ઉપદેશ હોવો જોઈએ, કોઈ પાપમાં પડે એનો ઉપદેશ ના હોય. હું તો ખરેખર એક વસ્તુમાં પ્રયાસ કરું છું કે આખા જગતને
કોઈ પણ તત્વ જ્ઞાન અને આત્મ જ્ઞાન સિવાય બીજી કોઈ પણ વસ્તુ પ્રશંસનીય નથી. કેમ કે પ્રશંસા શું છે? બરાબર, પ્રશંસા એક જાતિનું આકર્ષણ છે. તમે જેની પ્રશંસા કરો એના વિષયમાં લોકો આકર્ષાય. દાખલા તરીકે હવે તમે બધા લોકો મને સાંભળી રહ્યા છો, હવે કોઈ બીજાને કહો કે ના ના પેલા પંડિતજી છે આમ છે બહુ સારા છે, બરાબર, હવે ભલે મને મળ્યા ના હો પણ ઇન ફ્યુચર એના મગજમાં તો રહે કે કોઈ છે, અને પછી ક્યારે ટકરાય તો એના અંદરમાં એવો ભાવ ના ના તો છે ચલો આમ. એટલે એક જાતિનો શું હોય, એક જાતિનો સોફ્ટ કોર્નર તમારા વચનોથી ત્યાં ક્રિએટ થઈ જાય છે. હવે તમે એક વાર કહો પછી આમ ફરતા ફરતા પણ એને યુટ્યુબમાં કઈ મારો દેખાઈ જાય, ચલો એ પેલા કહેતા તમે 2 મિનિટ સાંભળીને તો જોઈએ કેવા કહે છે. એટલે આવું શું થાય? હવે આ કેમ થયો? કેમ કે આ તમને ધર્મોપદેશ કર્યો, તમને આ ધર્મની વાત કરી. એ ધર્મની વાત કરો તો ધર્મની વાત મગજમાં રહે, અને પાપની વાત કરો તો પાપની વાત. આપણે બહુ વિચિત્ર છીએ ખરેખર. મને આચાર્ય એમ કહે છે કે આપણે બધા પાપનું આટલું બધું આચાર્યત્વ કરીએ છીએ પણ ધર્મ ગમતું હોય તોય કહેતા નથી, બરાબર. ઘણી વાર ઘણા લોકો મને મારી તારીફ કરે, બરાબર, તો જે અંગત લોકો હોય ને તો હું તો કહી દઉં કે જો મને હું શું છું ને હું શું કહું છું મને એમાં કઈ જાતનો ડાઉટ નથી. એટલે હું જીનવાણી સારી જ છે, જીનવાણીમાં કઈ ઉણપ નથી. એટલે તમને જો કઈ કહેવું હોય તો એવા વ્યક્તિ સામે કહો કે જે સાંભળીને એનો જીનવાણી પ્રત્યે રસ જાગ. મને કહીને હું થવાનું છે? અકુશીબેન ગમે ત્યારે કહી દે છે આજનું સારું હતું, કાલનું સારું હતું, આમ છે, ઠીક છે. હું કોઈ એવો અવ્યવહારિક માણસ નથી કે તમે થેન્ક યુ બોલો તો હું હાથ પણ ના જોઉં, હું બધું કરીશ. પણ એનાથી મને, કેમ કે મને ખબર છે કે હું શું બોલું છું, આ વસ્તુની શું વેલ્યુ છે, મને એની કોઈ વેલ્યુમાં મને ડાઉટ છે, એ તત્વ જ્ઞાન ઉપર મને કોઈ ડાઉટ છે એવો નથી. હું 100% ફર્મ છું અને તમારા કહેવાથી પણ મને બહુ ફેર નથી પડતો, કેમ કે જે મારો ડિસિઝન છે અનુભૂત સત્ય છે. પણ એ વસ્તુ તમે કોઈ બીજાને કહો તો શું થાય કે એને એક સોફ્ટ કોર્નર ક્રિએટ થાય. બોલો દિનેશભાઈ, દિનેશભાઈ ક્યાં છો? પ્રશ્ન તમને તમારી બાજુથી છે, અનમ્યુટ કરો તો વાત સંભળાશે. બોલો. પ્રવૃત્તિ કરવાનું કે છે એ વિરત વિરત થવાનું છે, પ્રવૃત્તિ ની વાત નથી. તમે પોતે નક્કી કરો કે આ વિરત એટલે વિરક્તિ થવાની વાત છે, પ્રવૃત્તિ ક્યાં કરવી છે. જો સારા તમે એમ કહો કે તમે નફામાં ક્યારે વધારે લાગે છે કે આ નફો બહુ થઈ ગયો હવે વધારે નફો નથી, તો સારા કાર્યમાં પ્રવૃત્તિ નફો છે. વિચાર નુકસાન ઓછો થાય એનો કરવામાં આવે છે, નફો વધે એનો શું વિચાર કરવો આપણે? એ તો આવે, તો બાબા બેઠો જપે જે આપો એ ખપે. હે, એટલે જેટલો નફો થાય નફો કોઈ વધારે. હા બોલો. કેવું છે? એટલે આ વસ્તુ છે, હા, એ તો તમને પાપમય પ્રવૃત્તિઓથી અટકાવવા. અને પાપમાં પણ બે ભેદ કર્યા, કમ્પલસરી પાપ એ છૂટી શકતા નથી એની અહીં વાત નથી કરી, પણ જે ઓપ્શનલ છે જે તમે કારણ વગર ના કરો છો એને કંટ્રોલ કરવાની, ઠીક છે. તો કહેવાનું તાત્પર્ય એ છે કે જે શબ્દો વડે આપણે પાપોપદેશ કરીએ છીએ એ જ શબ્દો વડે આપણે ધર્મોપદેશ પણ કરી શકીએ છીએ. પાપોપદેશ કરશો તો તમારા પાપના ઉપદેશની પ્રેરણાથી આજ નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે એ પાપ કરીને જ રહેશે. દાખલા તરીકે તમને કીધું કે આ પહેલી જગ્યાનો સમોસો બહુ વખણાય છે, આટલું કીધું, બરાબર. હવે જો ધર્મમાં ભલે કોઈની મેમોરી કમજોર હોય પણ આમાં એ મેમોરી કમજોર નથી,
પાંચ વર્ષ પહેલા પણ કીધો છે, આ ગલીમાં આ દુકાનમાં સારો સમોસો મળે છે, અને પાંચ વર્ષ સુધી ના ગયો હોય અને પાંચ વર્ષ પછી ત્યાં જાય ને, ચલો 5 મિનિટ છે પેલા બેન કહેતા હતા આપણે ખાઈ લીધું, એ 5 વર્ષ સુધી એ સમોસાનો બીજ એના અંદરમાં પડ્યો રહે છે. આવું થાય છે કે ન થતો? 5 મિનિટ પહેલાની જીનવાણીની વાત ભૂલાઈ જવાય, અને 5 મિનિટ પહેલાની કોઈ વિષય ભોગની પ્રશંસા મગજમાં રહી જાય. ખબર પડી કે નહીં પડી? એટલા માટે તમારા શબ્દોની તમે વેલ્યુ કરો. આ જીનવાણી શીખવાડે કે તમે ખોટી કોઈ પણ જાતની સીધા સાધો કોઈ જીવન જીતતો હોય બરાબર, અને તમે કોઈ પાપની ચર્ચા કરીને એના જીવનને શું કરો, ફરીથી પાપ પ્રજ્વલિત કરી દો, આવો અધમ કામ નહીં કરે. હંમેશા ઉપદેશ એનો હોવો જોઈએ, પાપથી વિમુખતાનો ઉપદેશ. અને કેવું હોય ને, પ્રશંસા કરો ને, ધર્મની કરો. જેમાં તમે આવું કહો કે પેલા મંદિરમાં જઈને બહુ શાંતિ મળે, આ વ્યાખ્યાન સાંભળતી આખો જીવન બદલાઈ જાય, જેનવાણી આવી વાત કરો ને, કોઈને કોઈને રસ પડે કે સાહેબ કોઈને રસ નથી પડતો, નહીં પડે તો નહીં પડવા દે, એના રસના ચક્કરમાં એ શરાબ પીવા માંગે છે તો આપણે થોડી દૂધ પીવાનું છોડી દઈશું, આપણે દૂધ જ પીવીશું અને ઓફર પણ દૂધ જ કરીશું, તારે પીવું તો પી, તારે લીધે હું થોડી ડ્રિંક કરીશ. હે, સમજાય કે નહીં? આવું છે એ રીતે વિચાર કરવા. તો પાપોપદેશ નહીં કરવાના, પછી દુષ્કૃતિ નહીં કરવાની, અપધ્યાન, હવે શું કહેવાય છે પછી, પ્રમાદચર્યા. કયો? પ્રમાદચર્યા એટલે ક્રિયા વડે, ક્રિયા વડે આવું કામ નહીં કરવાનું જેનાથી પ્રમાદ, પ્રમાદથી રહી, પ્રમાદ પૂર્વક કોઈ પણ ક્રિયા નહીં કરવા. બરાબર સમજાય કે નહીં સમજાય? લૌકિકમાં કહેવાય ને, સાવધાની હટી અને દુર્ઘટના ઘટી. દુર્ઘટના ક્યારે ઘટે? સાવધાની હટે ત્યારે. આચાર્ય ભગવાન એમ કહે છે કે ભાઈ આ તને આ આ જે મોક્ષમાં જવું હોય ને, તો 100 થી વધારે આ સિદ્ધાંત અપનાવવા જેવું છે, કેમ કે બીજી કોઈ જગ્યા સાવધાની હટી કે દુર્ઘટના ઘટી એમાં ઓપ્શનલ છે, પણ મોક્ષ માર્ગમાં જો તારી સાવધાની હટી તો કમ્પલસરી છે કે કર્મ બંધનની દુર્ઘટના ઘટવાની જ છે. ઠીક છે? એટલા માટે પ્રમાદ પૂર્વક નહીં કરવાનું. સમજ્યા? ખાલી ખોટા પેડ પોધાની પાંખડી નહીં તોડવાની, ખાલી ખોટા મિટ્ટી નહીં ખોદવાનું, ખાલી ખોટા પંખા નહીં ચલાવવાનું, ખાલી ખોટા પાણી, જે તમે કહેતા હતા ને મીનાબેન, એ એક એક્ઝામ્પલ કહેતા હતા, એ પ્રમાદચર્યાનું એક્ઝામ્પલ. મીનાબેન યાદ આવ્યું ને તમે કહેતા હતા શરૂઆતમાં પાણીનું, તો જે એ છે ને એ ઓનલી પ્રમાદચર્યાનું એક્ઝામ્પલ છે, બાકી અનર્થ દંડ તો એના કરતા વધારે છે. બરાબર સમજાય કે નહીં સમજાય? આ પ્રમાદચર્યા કહેવાય. પછી પાંચમા નંબરનું કયો આવ્યો? પાંચમા નંબરનું આવે હિંસોપકરણ દાન. કયો દાન? હિંસાના ઉપકરણનું દાન, એવી વસ્તુઓની ભેટ આપવાની જે વસ્તુઓથી પાપ થાય. તમે વિચાર કરો, બહુ સિમ્પલ છે. આજના ટાઈમે આપણે છોકરાઓને તરત તરત શું આપી દઈએ? વિડીયો ગેમ આપી દઈએ, અને વિડીયો ગેમમાં શું કરે પછી? હે, પબજી. પબજીમાં શું ખરેખર? એવું બહુ વિચિત્ર ગેમ છે, બહુ જ વિચિત્ર ગેમ છે અને બહુ ચસ્કા વાળો ગેમ છે લોકો. બે નંબર જાય ને તો બે નંબરમાં 15, એક વાર તો મારો ભાઈ છે એ અમે ગયા એક જગ્યા, બે નંબર કરવા ગયો, અડધો કલાક સુધી બાર હું કરે છે, થોડી વાર ખબર, અરે પબજી રમતો, ત્યાંય શાંતિ નથી તને, ત્યાંય પબજી રમ. અને એમાં શું હોય, મેં જોયું લિટરલી માળ ધાળ માળ ધાળ, અને એવા દ્રશ્ય કે પછી શું કહી, આ બધું જોઈ જોઈને આવું કરી કરીને મગજ એવો થઈ જાય. જેમ કાલે યુએસમાં ઘટના ઘટી, યુએસમાં ઘટના ઘટી છે કે એક છોકરાના પપ્પા ગન લઈને આવ્યા અને છોકરા એ જ ગન લઈને સ્કૂલમાં ગયો અને 400 લોકોને ઉડાડી દીધું. અને યુએસમાં આવી ઘટના તો બહુ ઘટે છે, ગમે ત્યારે ગનની જે પરમિશન છે ને એના લીધે આ કેમ
क्योंकि आ छोकरा आ कहेवाय हिंसोपकरण दा तमे घरे लईने आवी गया ए वस्तु का कोई ने आपी दीदी तो कोक ने आपसू तो क्यारे तो वापरशे ने बराबर तो एवी वस्तु आपो कि जे वापरे तो एना अंदर मां अहिंसा वितरागता थाय ना कि हिंसा हवे छोकराओ ने आवुं गमे तमे एमने कोई क्रिएटिव वस्तु करो जेनाथी एनी बुद्धिमत्ता वधे एनी क्षमता वधे पण ई नथी आपता आपणे आपणे शुं आपी छीए ओनली एने बस आवो हिंसा को उपकरण आपी दे गन आपी दे तो आ बधुं छे ओ कम ओछा उमर वाळा छोकराओ छे એમને કાર આપી દીધી 16 વર્ષ હે બરાબર આ એક ઇન્ડિયાનો બહુ પોપ્યુલર કેપ્ટન હશે કદાચ ઓળખતો મોહમ્મદ અઝરુદ્દીન બરાબર સાંભળેલો છે નામ અઝરુદ્દીન નું હે ઇન્ડિયાનો કેપ્ટન હતો એને શું કર્યું કે પોતાના છોકરા માટે 18 લાખ ની બાઇક આપી ગિફ્ટમાં અને છોકરો હૈદરાબાદનો છે છોકરો લઈને તો ઉડવા લાગ્યો બાઇક લઈને ઉડવા લાગ્યો બ્રિજ ઉપર ગયો તો એકને ઓડાડ્યો અને પોતે પણ ઉડી ગયો બંને મરી ગયા એટલે આવી વસ્તુ આપવાની નહીં અન્યને પણ આપવાની નહીં બરાબર આત્મભાવના એ શ્રેષ્ઠ પ્રભાવના છે ઓકે સારું તો હિંસોપકરણ થઈ ગયા પાંચે પાંચ થઈ ગયા ને પાંચ બે થઈ ગયા કયા કયા અપધાન દુષ્કૃતિ પાપોપદેશ હિંસોપકરણ ઓર પ્રમાદચર્ય આવી પ્રવૃત્તિ આવા પાંચ પ્રકારના અનર્થ દંડ કહેવાય અને એ દંડોથી વિરતિ થવી એટલે આવા કામ નહીં કરવાના એટલે પોઝિટિવિટી સાથે કહીએ તો અપધ્યાનની જગ્યાએ શું કરવાનું શું ધ્યાન કરવાનું ધર્મ ધ્યાન કરવાનું પાપોપદેશની જગ્યાએ શું કરવાનું બોલો ધર્મોપદેશ કરવાનું ચલો પંડિતજી એવું થોડી હોય કે આખા ટાઈમે કોઈ ધર્મ પ્રવચન પ્રવચન જ કરતો રહેશે હે હું કદાચ જો જે કોઈ સામે આવે નંગલમ ભગવાન વીરો મંગલમ ગો આમ કરીને દર 5 મિનિટ પછી પ્રવચન ચાલુ કરી તો કેવો હશે તો ભાઈ કદાચ ખબર છે ધર્મોપદેશ હંમેશા તો કમસે કમ પ્રસન્નતા વાળી કે એવી વાત જેનાથી શું હોય કે વ્યક્તિને અંદરમાં આનંદનો સંચાર થાય પાપનો સંચાર બરાબર એક લિમિટ હોય ને ભાઈ કે બધી 24 કલાક કોઈ સાંભળી શકતો નથી બરાબર તો આવી રીતે કદાચ ધર્મની વાત ના કરો તો સરળ વાતો કરો સહેજ વાતો કરો જેનાથી કંઈક સંસ્કાર પડે કંઈ શાંતિ મળે શાંતિ નહીં તો આનંદ મળે આવી વાત પણ કોઈ દુઃખ થાય કોઈ કોઈ હૃદય વિદારિત થઈ જાય સંસારમાં મંડી પડે આવી વાતો આપણી કરવી ના જોઈએ ઠીક છે પછી ત્રીજા નંબર નું શું કીધું તું દુષ્કૃતિ એ તો ક્યારે કરવાની નહીં ખોટું કહેવાનું નહીં અને ખોટું સાંભળવાનું એની જગ્યાએ શું આટલા બધા પ્રવચન તો છે અપલોડ સાંભળો સાંભળતા રહો માં કેટલા બધા વક્તાઓના કેટલું બધું મટીરિયલ છે ચલાવો 2 મિનિટ નું હોય તો 2 મિનિટ નું 2 કલાક નું હોય તો 2 કલાક નું આખો દિવસ બધા અવેલેબલ છે સારો સાંભળશું સારો ઠીક છે તો સારું શ્રવણ કરો પછી ચોથા નંબરમાં હિંસોપકરણનો દાન ના કરો જ્ઞાનના ઉપકરણોનો દાન કરો અને પ્રમાદપૂર્ણ જીવન ના જીવો ભેદ જ્ઞાન પૂર્વક જીવન જીવો આ પાંચ પ્રકારના જે આપણા શું કહેવાય કે અતિ અનર્થ દંડના શું કહેવાય ભેદ છે અને આવી પ્રવૃત્તિ નહીં કરવી એનો